जय भारत विद्यार्थी मित्रों, आज આપણે ચેપ્ટર 4 દ્વિઘાત સમીકરણમાં સ્વાધ્યાય 4.2 જોઈશું। તમારે ટેક્સ્ટ બુકમાં 64મું પેજ છે, બરાબર। એમાં આપણે પહેલી એક્સરસાઇઝ જોઈએ। નીચે આપેલા સમીકરણના ઉકેલ અવયવીકરણની રીત, બરાબર, રીતથી મેળવો। આપણે પણ રીત મેળવવાની સમીકરણનો ઉકેલ એટલે આ દ્વિઘાત સમીકરણ ઓલરેડી છે, બરાબર ને। એને આપણે 3 રીતે બી ઉકેલી શકીએ, અવયવીકરણની રીત, સૂત્રની રીત અને લોપની રીત। પણ અહીંયા આપણે કીધું છે અવયવીકરણની રીત, બરાબર। ચાલો જોઈએ પહેલી એક એક્સરસાઇઝ। x² - 3x - 10 = 0 એટલે કે x² - 3x - 10 બરાબર છે। અવયવીકરણની રીત એટલે કે અવયવ પાડવાનું। તો કેવા? તો x² નો સહગુણક કેટલો છે? અહીંયા 1, બરાબર ને c નો એટલે કે આપણા પાસે આ સૂત્ર છે દ્વિઘાત સમીકરણ ax² + b + c = 0 છે, એ નોટ ઇક્વલ ટુ 0, બરાબર। તો અહીંયા c નો સહગુણક કેટલા છે? -10 એટલે કેટલા આવ્યા? -10 ના એવા અવયવ પાડવાના કે -3 જવાબ આવવો જોઈએ, -3, બરાબર। ચાલો આનો ગુણાકાર 5 દુ 10, ગમે તેને માઇનસ આપી શકાય બમાંથી, બરાબર। હવે -3 લાવવાના છે, -3, બરાબર। તો મોટી સંખ્યા આપણે 5 માંથી 2 જાય તો 3 આવે, તો આપણે મોટી સંખ્યાને -5 આપીએ એટલે -5 + 2 એટલે -3 આવી જાય, ખ્યાલ આવી ગયો? એટલે -5 નો ગુણા એટલે -5 દુ 10। હવે વિદ્યાર્થી મિત્રો, -3 એ x છે એટલે આને પણ x લાગે, આને પણ x લાગે અને આને પણ x લાગે, આ રોક કામ છે, ખ્યાલ આવી ગયો? ચાલો આપણે અહીંયા મૂકી દઈએ એટલે 2 ફેક્ટર પડ્યા, x² - 3x ના -5x + 2x - 10 બરાબર 0, અહીંયા ધેરફોર। ચાલો આગળ, હવે આપણે બેની પેર વેચી લઈએ। આમાંથી કોમન નીકળે x એટલે x - 5, આમાંથી કોમન નીકળે 2 એટલે x - 5, બરાબર। હવે અવયવીકરણની રીતમાં અવયવ પાડતા પહેલાં આ 2 કૌંસ કેવા આવવા જોઈએ? સરખા આવવા જોઈએ, તો આપણે બરાબર કોમાથી બહાર કાઢ્યું છે એમ કહી શકીએ છીએ। ચાલો હવે આપણે 2 સરખા છે કૌંસ પરથી આપણે બહાર કાઢી લઈએ એટલે આપણા બીજા કૌંસમાં શું રહી જાય? x + 2 બરાબર છે। એટલે આનો અર્થ શું થાય કે આના બરાબર બી 0 ને આના બરાબર પણ 0, એટલે x - 5 બરાબર 0 અથવા x + 2 બરાબર 0, એટલે x બરાબર 5 ને x બરાબર અથવા x બરાબર -2, બરાબર। આમ આપેલ દ્વિઘાત સમીકરણના ઉકેલ કયા છે? 5 - 2 છે, 5 અને -2, ખ્યાલ આવી ગયો? આ રીતે આપણે અવયવીકરણની રીતે શોધી શકીએ છીએ। ચાલો બીજો લઈએ, 2x² + x - 6 બરાબર 0। ચાલો x નો સહગુણક, x² નો સહગુણક 2 ને c કેટલા છે? -6 એટલે 6 દુ 12, -12 ના એવા અવયવ પાડવાના, બરાબર, કે આપણો આન્સર અહીં કેટલા છે? +1 આવવા જોઈએ। ચાલો તો 12 ના અવયવ 12 × 12 એની 12 માંથી 1 જાય તો 11, એની કામ લાગે 4 તારી 12, બરાબર, 4 તારી 12, 4 માંથી 3 જાય તો 1, તો આપણે ધન લાવવાનું છે એટલે 4 + -3 એટલે 4 માંથી 3 જાય તો 1, પણ અહીંયા x છે એટલે આપણે એને x આપી લેવું, એટલે આપણે -3 એટલે બરાબર, એટલે 4 તારી 12 ને 4 માંથી 3 જાય તો 1, ખ્યાલ આવી? એટલે આપણે આ ફેક્ટર આવ્યા। ચાલો હવે જોઈએ, એટલે અહીં મૂકી દઈએ, 2x² 4x - 3x એટલે 4 માં 3 જાય તો 1x -6 બરાબર છે। બેની પેર બનાવી દઈએ, આમાંથી કોમન કાઢીએ 2x એટલે આમાં કોમન 2x નીકળશે એટલે x + 2, બરાબર। આમાંથી કોમન નીકળશે -3 x + 2, બરાબર, સરખા કૌંસ આવ્યા। ચાલો એને કોમન કાઢી લઈએ એટલે x + 2 અને બીજા કૌંસમાં 2x - 3 બરાબર 0, એટલે શું કહી શકીએ? x + 2 બરાબર 0 અથવા 2x - 3 બરાબર 0, માટે x બરાબર -2 અથવા
x બરાબર 2x બરાબર આ બાજુ જાય તો 3 અને x બરાબર 3/2. એટલે આમ આપણે કહી શકીએ કે આપેલ દ્વિઘાત સમીકરણનો ઉકેલ કેટલો છે? -2 અને 3/2 છે. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? ચાલો આપણે બીજું એક જોઈએ. નેક્સ્ટ ત્રીજો એક્ઝામ્પલ. 100x² એટલે 100x² - 20x + 1 બરાબર 0. હવે આનો સહગુણક 100 ને c કેટલા છે? 1. એટલે 100 × 100. 100ના એવા અવયવ પડવાના કે જવાબ આવો પ્લસ ઓર માઇનસ કરીને કેટલા લાવવાના? -20. બરાબર. એટલે આના આપણે 100 10 × 10 ને -10 વત્તા -10 એટલે -20 થયા. બરાબર. અહીંયા x છે, એના x લાગેલો છે તો આપણે x એટલે અહીંયા લખી શકીએ therefore 100x² - 10x - 10x + 1 બરાબર 0. બરાબર. ચાલો બેની પેર બનાવી દઈએ. આમાંથી કોમન આપણે 10 કાઢીએ તો અહીં 100 × 100 છે, એટલે 10 × 10 એટલે 10x કાઢ્યા એટલે 10x - 1 અને આમાંથી કોમન કાઢે -1 કોમન કાઢીએ તો 10x - 1 કારણ કે માઇનસ પ્લસ બરાબર 0. ચાલો જે સરખા છે તેને કોમન કાઢી લઈએ એટલે 10x - 1 આપણે કોમન કાઢી લીધા એટલે અમારે રહ્યા આ 10x - 1 બરાબર 0. એટલે 10x - 1 બરાબર 0 કે 10x - 1 બરાબર 0. બરાબર. એટલે સરખું જવાનું એટલે આપણે લખી શકીએ 10x બરાબર 1 કે 10x બરાબર 1 એટલે x બરાબર 1/10 કે x બરાબર 1/10. આમ આપેલ દ્વિઘાત સમીકરણનો ઉકેલ કેટલો છે? 1/10 1/10. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? ચાલો આપણે છેલ્લો જોઈએ. 2x² x + 1/8 = 0. ચાલો આપણા પાસે c આવી રીતના છે. બરાબર. તો આપણે c ને અલગ રીતે લખીએ અથવા લસાઅ લઈ લઈએ તો પણ આપણે લખી શકીએ. બરાબર. ચાલો 8 બધા લસાઅ લે એટલે અહીંયા નીચે કેટલા છે? 1 છે એટલે અહીંયા 8. બરાબર. એટલે આપણો આવશે 8×16 x² - 8x + 1 બરાબર 0. આ બાજુ 8 લસાઅ આપણે ગુણ્યા 8. બરાબર. એટલે એ કેટલા થવાના? 16x² - 8x + 1 બરાબર 0. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે 16 ગુણ્યા 8 એટલે 16 થવાના, એના અવયવ પડવાના છે 16. બરાબર. 16ના એવા અવયવ પડવાના કે જો આપણે લાવવાનું -8 પ્લસ ઓર માઇનસ એવું કરવાનું કે -8 એટલે 4 ચોક 16 4 ને 4 8 એટલે -4 વત્તા -4 એટલે 4 ને 4 -8 એટલે x હોય તો x ને 4 ચોક 16. બરાબર. ચાલો 16x² - 4x - 4x + 1 બરાબર 0. બરાબર. પેર બનાવી દઈએ એટલે આમાંથી નીકળશે 4x એટલે 4x - 1 અને આમાંથી -1 કાઢીએ તો 4x - 1 બરાબર 0. એટલે આ કોમન કાઢી લઈએ એટલે 4x - 1 બરાબર 0 કે 4x - 1 બરાબર 0. માટે 4x બરાબર 1 કે 4x બરાબર 1 માટે x બરાબર 1/4 ને x બરાબર 1/4. ખ્યાલ આવી ગયો? એટલે આનો પણ આન્સર 1/4 આવ્યો. બરાબર. બંડોનો એટલે આપેલ દ્વિઘાત સમીકરણનો ઉકેલ કેટલો છે? 1/4 4 છે.
ખ્યાલ આવી ગયો? આ રીતે આપણે અવયવીકરણની રીત વાપરીને એક્ઝામ્પલ ગણી શકીએ છીએ.